અત્યારમાં બધું જોઈ છે ને ખુશખુશાલ થઈ જાય. આજે તબિયત અમારી ચારેયની બગડી છે. ગાઈઝ અહીંયા જો મેં છે ને ઉકાળો બનાવ્યો છે. માન્યા છે ને જો દાણાને છાલ ઉખાડવા માટે બેસી ગઈ છે. આ બંધ થઈ ગયું જો. હેલો એવરીવન, સ્વાગત છે તમારા બધાનું નવા ફ્રેશ બ્લોગમાં. તો સવારનો સમય છે તો મસ્ત જો કુદરતી વાતાવરણને માણતા માણતા પક્ષીઓનો અવાજ અને સામે મસ્ત ગ્રીન ઝાડવા અને જોતા જોતા મારે દિવસની શરૂઆત કરું છું. અને સામે અહીંયા મસ્ત મજાની આપણી વાડી જેવું લસણ અને ધાણાભાજી જો શું મસ્ત ઉગ્યા છે. તો અત્યારમાં બધું જોઈને છે ને ખુશખુશાલ થઈ જાય. દરિયો અને દરિયામાં મસ્ત તડકાનો પ્રકાશ પડી રહ્યો છે એ બધું જોઈને છે ને મન ખુશ થઈ જાય. અને સાથે ગરમ પાણી એન્જોય કરું છું અત્યારમાં. તો આજે થોડોક રિલેક્સિંગ ટાઈમ છે સવારમાં, કેમ કે બંને છોકરીઓને સ્કૂલે જવાનું છે નહીં. ચાલો ગાઈસ, તો હવે વાગી ગયા છે 8:45 અને નાસ્તો અને બધું થઈ ગયું. નિકુંજે નાસ્તો કરીને જતા રહ્યા. આજે જાવું ન જાવું ને એવું હાલતું હતું. અને નિકુંજને આજે તબિયત અમારી ચારેયની બગડી છે, થોડીક એવી શરદી ને એવું છે બધું. તો નિકુંજને હું કહેતી હતી તમે રહી જાવ ન જવું હોય તો, શરદી છે તો પહેલાં તો હા પાડતા હતા, પછી કે ના ના મારે તો જવું છે. જો રોટલી, ચા, અહીંયા અથાણું અને પાપડ ને બધું. નાસ્તો તો થઈ ગયો અમારો. હવે કિચનનું કામ ઉપાડું અને બહારનું કામ પતાવું. કપડાં હજી જો સુકાતા હોય સેજ. હમણાં અત્યારમાં તડકો આવે ને એટલે તડકો થોડીક વાર ખાઈ લે ને એટલે અત્યારમાં હમણાં લઈ લઈશું. અત્યારમાં સીધો જ તડકો આવે અમારે શિયાળામાં. તો સારું, ચાલો માન્ય મિશ્રી ઉઠે પછી કરી કન્ટિન્યુ. વિડીયો ઉપર નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ પણ કરી દેજો. તો મળીએ થોડી વાર રહીને. કિચનનું કામ પતાવી દઉં, છાશ દૂધ ને બધું. ને પછી આજે છે ને ઉપરવાળી ફ્રેન્ડને મળવાનું છે, કેમ કે એ છે ને હિલિંગના ક્લાસીસ કરે છે. તો એ કે મારે છે ને શીખવા માટે તમારો એક ક્લાસ લેવો છે. તો એ આવવાના છે. જોઈએ, પહેલાં માન્ય મિશ્રીને આજે રજા નહોતી અને રજા પડી ગઈ અને એ કે છોકરાઓ નહીં હોય ને. મેં કીધું ના ના એ તો નહીં હોય. તો હવે હું અત્યારમાં એને ફોન કરીશ કે તું ફ્રી હોય તો અત્યારમાં આવી જા. તો મારે છે ને આ બે સૂત્યું છે તો આ કામ પતી જાય એટલે ડિસ્ટર્બ ના થાય વચ્ચે, એવું છે. અને માન્યા છે ને જો દાણાને છાલ ઉખાડવા માટે બેસી ગઈ છે. જો માન્યા ચૂટકી બેન. ગાઈઝ અહીંયા જો મેં છે ને ઉકાળો બનાવ્યો છે. આમાં નાખ્યું છે ફુદીનો, તુલસીના પાન, આદુ, સેજ અમથી મરી અને સેજ અમથી હળદર. એક ભાગનું પાણી બળી જાય ને ત્યાં સુધી બાળીશ, અડધું થઈ જાય ત્યાં સુધી. અને પછી વાટકામાં ગાળી પછી ઉપરથી થોડુંક એવું લીંબુ નીચવીશ, કેમ કે બધાને શરદી છે ને તો ગરમ ગરમ પીને તો એ થોડુંક સરખું સારું થઈ જાય એટલા માટે. તો આપણે બનાવી લીધો છે તુલસી ને ફુદીનાનો ઉકાળો. ચાલો તો હમણાં માન્યા મિશ્રી પણ પી લેશે. મસ્ત ગરમ ગરમ સૂપ જેવો લાગે, મજા આવે. તો જો ગાઈઝ અહીંયા ઉકાળો રેડી છે. અહીંયા જો માન્યાને આપી દીધો છે. માન્યા ટેસ્ટ કરતો કેવો બન્યો છે. નમક નાખજો ઉકાળો ત્યારે, સેજ નમક નાખીને એટલે મજા આવે પીવાની, ટેસ્ટી લાગે છે. બહુ મસ્ત સૂપ જેવો જ લાગે હે ને. એક લીંબુ નાખી દીધું આખું એટલે ઉકાળામાં. બસ હવે ખારું થઈ જાય. અને અહીંયા મારું ચાલે છે આ કામ. જો દાણા ફોતરા ઉખડી નાખ્યા છે. હા એવું તીખું રાખ્યું હે. ઓલું નાખ્યું છે ને તીખાની ભૂકી છે જમતી. શરદી મટી જાય. ગરમ ગરમ જ પીવાનું હોય, ગરમ ગરમ પી. ચાલો ગેસ જો અહીંયા અળસી શેકવા બેસી ગઈ છું. અને અહીંયા એક ઘણો શેકાઈ ગયો છે. મેં કીધું શેકી જ લો પછી હારો હાર બધું તલી ઉડી છે ને તો પ્લેટફોર્મ સાફ થઈ જાય. અને આ તલી જો આ પલાળી દીધી હતી, આને નીતરવા રાખી દીધી છે પાછી. અડધી કલાક પલાળી, જાજી વાર પલાળી નથી. અડધી કલાક નહીં થઈ હોય, કલાક થઈ ગઈ હશે. અળસી જે છે ને આ ચાખીને એટલી મસ્ત ખાલી છે ને લીંબુમાં જ પલાળી હતી. 1.5 લીંબુ ને હળદર મીઠામાં
તો મસ્ત ખાટી મીઠી બની છે. અને પહેલા બનાવીને ત્યારે ખાલી હળદર મીઠા પલાળી દીધી મેં 2 ચમચી પાણી નાખીને. તો ગાઈઝ અહીંયા મુખવાસ ને એવું બની ગયું ને પછી કાંઈ શૂટ થયો નહોતું. ડાયરેક્ટ રાતનો સમય છે. અમે ગુજરાતી ગ્રુપ આખું નીચે બેઠું હતું તો કીધું ચાલો આજે નીકળીએ વોક માટે. તો અહીંયા વોક માટે નીકળ્યા ને તો રસ્તામાં એક્ઝિબિશન હતું તો કીધું ચાલો હવે જોતા આવીએ. આ એક્ઝિબિશન અહીંયા આવ્યું છે ખબર નહોતી અમને. તો બધા સાથે નીકળ્યા હતા. જેન્ટ્સ બધા વહી ગયા અને અમે લેડીઝ આવ્યા છીએ એક્ઝિબિશનમાં. તો ચાલો જઈએ એક્ઝિબિશનમાં ને જોઈએ કે શું છે. હા બંધ થઈ ગયું જો. હાલો ફટાફટ જાવ હોય તો ખાલી અંદર ચક્કર મારી. કાંઈ નહીં બહાર ફોટા પાડ લે. 10 વાગે બંધ થઈ ગયું. ખાલી મેળો છે કે શું? હે આવું જ છે હો. કપ તો જો કેટલા મસ્ત. અહીં હાલો તો ઓલું પર્સનું ભાવ પૂછી હિનાબેન જરાક આવડા. પ્રાઇસ 350 नहीं 350 की है. सेंट 350 का 350. આ નવા આવ્યા જો આ હતા જ. नहीं मस्त पेटोड़ी लगे. आई सरफ से. हेलो फटाफट एक मिनट. अरे ये मस्त पर्स तो जो. આનું કે 350. रेट 400. 1200 ક્યુ 1200 એ ટાઈપનું. 1000 आई सरफ से नहीं. आऊँ तो हम देख खाइए बट 1200 तो वही है. જો આવા બહુ નીકળ્યા છે આવા ગોળ. હે ના नहीं चश्मा बोलते तो हम क्या ठिकाने हमारा है जो. હા કેવડા સ્ટોલ છે આમ તો જો નહીં એ બધે એક જ હરખું હોય. આ કપ નવીન લાગે છે જો. આ સારી લાગે છે જો. આ એક દી રાખે નહીં આ ઉખડી નાખે બધી. હા સારી લાગે બધી કે નહીં. पिंक कलर में का है. તો અહીંયા એક્ઝિબિશન આખું અમે વીખી નાખ્યું અને હવે જાય છીએ ઘરે. તો કપ લીધા છે તો ઘરે જઈને બતાવું તમને લોકોને કપ. અને અમે જઈશું હવે ઘરે ને વિડીયોને એન્ડ અહીંયા જ કરશું. મળશું એક નવા વિડીયો સાથે. લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જો આ કપ લઈ આવી અને ધોઈને મેં છે ને લૂછીને કબોર્ડમાં રાખી દીધા કે ભૂલાઈ ગયા તમને લોકોને બતાવવા માટે. તો અહીંયા મેં ડાયરેક્ટ કબાટમાં જ તમને બતાવી દીધા. તો 12 કપ લઈ લીધા છે.